विठल विठल हरि ओम विठल पश्चात् भूमि माथो पुरा
तस्मात् जगन्नात् सर्वाहुताः सां प्रेतं मृगदाज्यां पाशोस्तां सकरे पायभिया नारण्या ग्राम्याश्च जे तस्मात् जगन्नात् सर्वाहुतारे चाह सामानि जगनी रे छन्दांसी जगनी रे तस्मात् यजस्तस्मात् दजायता तस्मात् दशवा अजायन्त जे के चोभयादता गावो जगनी रे तस्मात् दशमात् जाता अजापया परोक्षन पोरोखन जाता मगरेता तेन देवा अयजन्त साधिया रेखायश्च जे जत्पोरोकं यदधो कथिदाप्यकल्पयन्न मुखाङ्गिमसियासीत् किं बाहु किमोरोपाद उच्यैते ब्राह्मणोऽस्य मुखमासीत् बाहु राजन्यः कृतः ओरोद्वादशीया यद्वैश्याः पदभ्यां घोषोद्रो अजायत चन्द्रमा मनसो यातश्चक्षोः सूर्य अजायत श्रोत्राद्वायुश्च प्राणश्च मुखादग्निरजायत नाभ्य आसीदन्तरिक्षो शीर्ष्णोर्द्यौः समवर्तत पदभ्यां भौमिर्देशाः श्रोत्रा तथा लोकान् अकल्पयन्न जत्पुरुखेण हविखा देव जगन्मातन्वत वसन्तोषयासीदाजियन् ग्रीघ्मइदमः शरद्धविः सप्तास्यासन्न परिधयस्त्रीः सप्तसमिधः कृता देवा जद्यगनान् तन्नवानावदनान् पुरुघं पशोमा जगनेन जगन्मायजन्त देवा स्तानि धर्माणि प्रधमान्य सन्नः देहनाकं महिमानः सचन्दयतर पूर्वे साध्याः सन्धि देवाः ॐ शान्तिः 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 राधे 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 राधे। जिग्नेश दादाना भागवत कथानो आ बीजो दिवस आ दिवसे जगदीश भाई ना विनंती थी दादा हूँ मराठी मने एटलू गुजराती आवतू नहीं पण छता आपणा आशीर्वाद थी प्रयत्न करूँ छू गुजराती बोली लेवानो तो मराठी में बोलूँ तो चाले जगदीश भाईंच्या विनंती वरून जगदीश भाईंचे मित्र आणि तरुण बसून घ्यायचे आणि यानंतर भगिनींना विशेष सूचना असेल की आपल्या लहान बाळकांना व्यवस्थित थांबायचं आहे कुठेतरी कथेचे निरूपण करत असताना कोणाला त्रास होणार नाही याची विशेष काळजी घ्यायची काले दादा हे कथाना निरूपणमां कीधुं के आ बाजु बधा महाराष्ट्रमां कथा छे पण ए गुजरातना बॉर्डर उपरना ज लोको छे एने कदाच गुजराती समजे नहीं समजे पण कदाच दादाना जे काठीवाडना कई शब्द होय ए ना समजे तो ए समजी लेजो पण दादा हूँ तमने कहूँ छू के अँ जे मंडपमां बेहेला 90% लोको जे छे बधा गुजरातना ज छे ए अमे बधा गुजरातीओ गुजरो पटेल छे सन
1153 માં અમારા પૂર્વજ આ બાજુ આવેલા છે. અમારો મૂળ સોચિત્રા આનંદ અને અમદાવાદ આ બાજુથી અમારા પૂર્વજો અને કઈ બારા બલુતેદાર લુહાર સુતાર નાવી સુનાર આ બધા લોકોને લઈને અહીં આવેલા નહીં વાસ્તવ્ય કરેલું છે. તો છતાં અમે મરાઠી છે પણ ગુજરાતી અમારું વંશ જ છે, અમે પૂર્વજ ગુજરાતના છીએ એટલે બધું અમને હમજમાં આવી જ જાય દાદા. એના બદલ અમે અમારા બધા ભાવિકો તરફથી દાદાના રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ. અત્યારે દાદા કથાના શરૂઆત કરે છે. Thank you.
स्वस्ते श्री गणेशाय नमः। कफवात पित्ते
स्मरणं कुतस्ते ध्यानमूलं गुरुर्मूर्ति पूजामूलं गुरु Krishna.
આજના દિવસની કથાનો પ્રારંભ કરતા ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માતા પિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધરેલા વડીલ માતા પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
સાત દિવસીય શ્રીમદ ભાગવત શુક સુધાના બીજા દિવસે થોડી ભાગવત ચર્ચા કરીએ. પણ એમના પહેલાં મેં ગઈકાલે જે વાત કરી હતી એ પ્રમાણે કથા કે પ્રારંભ સે પૂર્વ એક પ્રાર્થના કા છોટા સા પુષ્પ ભગવાન ઠાકોરજી કે શ્રી ચરણારવિંદ મે હમ સબ લોગ મિલકર એ ભાવ અર્પણ કરે. ઉનકે બાદ હમ થોડી સાત્વિક ઓર તાત્વિક બાતો કે સાથ ઇન કથા કા દોર આગે ચલાયેંગે. આપ સભી લોગ ભાવ સે મેરે સાથ કૃષ્ણ કો પુકારીએ. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ જીહવે કામાકિલ ગોપકન્યા મુરારે પાદાર્પિત ચિત્ત વૃત્તિ સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ ગોવિંદ ધર્માધમેતિ સુખમ શયાનામ નિલયે નિજેતિ નામાનિ વિષ્ણુ પ્રવદંતિ મર્ત્યા જિહવે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનો હરા સારમ દુખાવ
वसाने इदमे वग्नेयम् गोपाल गोवर्धन नाथ विष्णु जिहवे पिबस्वा मृत मेत देव गोविंद दामो दर्माधवेति गोविंद दामो स्तोत्र नो पाठ जे प्रेमे करे दामोदर दया दाने सहजे गोलोक संचरे भगवान की श्री सुखदेव जी महाराज की श्री व्यास भगवान की श्री सरस्वती माता की आवो प्रकाशा गामना आ पावन तट उपर पावन भूमि में जीवन में प्रकाश पाड़नारी आ गाथा एटले श्रीमद भागवत सुख सुधा अशोक सुधा नो मूल संकल्प स्वर्गस्थ हरिभाई पटेल नो पण परमात्मानी इच्छा જેમની આગળ મારું તમારું કશું ન ચાલે એમના શ્વાસોશ્વાસની ક્રિયા સ્થિર થઈ સંકલ્પ અધૂરો રહ્યો મનની ઈચ્છા પોતાની જાતે સંપન્ન ન કરી શકા એજ સંકલ્પને સંપૂર્ણ કરવા માટે ભગવાને એમના દીકરાને ખૂબ એવી સંપદા આપી એટલે આજ એ હરિભાઈના સંકલ્પને સંપન્ન કરવા માટે પ્રકાશા ગામના આંગણે 7 દિવસીય શ્રીમદ ભાગવત સુખ સુધાનું આ મહામંગલ આયોજન આ મહામંગલ આયોજનના મુખ્ય યજમાન ગંગા સ્વરૂપ મીરાબાઈ એમના બે ચિરંજીવી પુત્રો જગદીશભાઈ અને
સુનિલભાઈ ને, હે સંદીપભાઈ, હા સંદીપભાઈ અને એમનો આ પરિવાર બીજા દિવસની આ ભાગવત કથાના મંગલ પ્રારંભે ઉપસ્થિત રહેલા તમામ વડીલો માતાઓ તેમજ લક્ષ ટીવી ચેનલના માધ્યમથી આ કથાનું રસપાન કરી રહેલા તમામ ભાવિક ભક્તોનું યજમાન પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. અને આપ સૌને આ પટેલ પરિવારના વ્યાસપીઠ તરફથી જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ બાજુ બેસતા વર્ષની ઉજવણી થાય, નવા વર્ષની નહીં ને, તો દિવાળીની એ નહીં, દશેરા પણ કઈ વાંધો નહીં. ચાલો નવા વર્ષની ન થાય તો કાંઈ નહીં, સામા મળીએ તો આમ આ બાજુ કંઈ એકબીજાને બોલાવવાનો રિવાજ કે એવું કંઈ ખરું કે સામો મળે તો આપણે આ બાજુ જોવાનું, એ આ બાજુ જોઈ જાય, એમને વ્યૂ જવાનું, આવું ખરું કંઈ? રામ રામ કરવાના એવું છે, જે પેલા બોલે એને સામેવાળો બીજો હામો કે એવી પદ્ધતિ ખરી? અહીંયા હું વાત કરું છું, મને તો નથી લાગતો પદ્ધતિ અહીંયા હોય એવું, કારણ કે મેં હમણાં કહ્યું આપ સૌને જય શ્રી કૃષ્ણ, તમે કાં ન બોલ્યા, રામ રામ કહેવાનો જ રિવાજ છે. એટલે કહું છું તમને બધાને જય શ્રી કૃષ્ણ. મને થયું કદાચ એ રિવાજ નહીં હોય, એક વાત કહું આ બાજુ વિભાગમાં ભાઈઓ બાજુ મારી એક વાત માનશો તમે લોકો તો કહું, કેટલા લોકો માનશો વાત જરા હાથ ઊંચો કરો. આગળ બેઠા નથી માનવાની, આ બાજુ ખુરશીમાં બેઠા નથી માનવાની, આ પાછળ જે નીચે બેઠા છે ને એને વાત માનવાની છે. આ જ્યાંથી જગ્યા ખાલી પડે ને ત્યાં આવીને બધા બેસી જાઓ. ચલો વચમાં જે જગ્યા ખાલી મૂકી છે ને ભરી દો પહેલા, તો મને એમ થાય કે ના પ્રકાશા ગામ વાળા લોકો છે તો ખરા, જગ્યા ક્યાંય રહેવા ન દે. અને કાલથી જેમ આવતા જાઓ ને એમ આગળ આગળ સીધા બેસતા જજો, એટલે મારે રોજના માટે તમને ઊભા કરીને પાછા આગળ બેહાડવા નહીં. જુઓ આ બાજુ જુઓ ક્યાંય જગ્યા છે, આમ નજર કરો આ બાજુ, તો આજે મંડપે ખોલ નાખવો પડ્યો. લ્યો આપકે આને સે યે બહાર આઈ, આપ અહીં આવી ગયા નામ નજીક, એટલે નામ જો મજા આવી મને. સમય બહુ સારો રાખો, એક થી પાંચ, નહીં તો આપણે ખાઈને હોઈ જઈએ એટલે વજન વધ્યા, વજન વધે ને એના માટેનો ટાઈમ છે. વજન વધે નહીં એના માટેનો આ આ ટાઈમ છે, એના માટેનો ટાઈમ નહીં સાહેબ. વજન શરીરનો વજન ન વધે એટલા માટે તમે આ ટાઈમ રાખો, અને શરીરના વજનની હારે હારે તમારા મગજમાં બીજો વજન ન વધે એના માટેની આ કથા છે સાહેબ. બીજો વજન વધી ન જાય. હું તો પેલા વખત જ્યારે મેં કંકોત્રીમાં સમય વાંચ્યો ને તો મને તો અચંબો થયો, મેં કીધું એક વાગ્યા આવશે કોણ. પછી ખબર પડી
કે તમે લોકો 12:30 વાગ્યામાં આટલા લોકો અહીંયા આવીને બેસી જાઓ છો. તો મૂળ કથામાં પ્રવેશ કરીએ. હવે આજે બીજો દિવસ થઈ ગયો. અને એ બીજા દિવસના પ્રારંભમાં ગઈકાલે આપણે શ્રીમદ ભાગવત ગ્રંથને એનું મહાત્મય ગઈકાલે સંપન્ન કર્યું. અને આજ એ જ કથાનો મંગલ પ્રારંભ. અને એ મંગલ પ્રારંભમાં ભાગવતનું મંગલાચરણ, શ્રીમદ ભાગવતમાં 3 વખત મંગલાચરણ થયું છે. પ્રારંભમાં, મધ્યમાં અને અંતમાં 3 વખત મંગલાચરણ થયું. ભાગવતની અંદર 3 વ્યક્તિઓએ મંગલાચરણ કર્યું. પ્રથમ મહર્ષિ વેદવ્યાસે, ત્યારબાદ સુખદેવજી મહારાજ, અને અંતમાં સુતમામના મહાપુરાણીએ શ્રીમદ ભાગવતનું મંગલાચરણ કર્યું છે. ત્રણ વખત મંગલાચરણ આપ્યું એટલે અહીંયા જીવનમાં 3 વખત મંગલાચરણ કરવું. 2 વાત મને એમ લાગે છે કે અહીંયા કદાચ મહાપુરુષો બતાવતા હશે. બાલ્ય અવસ્થામાં તમારે મંગલાચરણ કરવું, કારણ કે બાલ્ય અવસ્થામાં મંગલાચરણ કરશો તો યુવાની અવસ્થા મંગલ રહેશે. યુવાનીમાં તમારું મંગલ હશે. બાલ્યમાં તમે મંગલાચરણ કરશો તો યુવાની અવસ્થા મંગલ બનશે. યુવાની અવસ્થામાં મંગલાચરણ કરશો તો તમારી વૃદ્ધાવસ્થા મંગલ બનશે, સારી હશે. અને વૃદ્ધાવસ્થામાં મંગલાચરણ કરશો તો તમારું મૃત્યુ મંગલ બનશે. એટલા માટે 3 અવસ્થામાં ઈશ્વરના નામનો મહિમા ગાવવા. ત્રિકાળ સંધ્યા. સ્વાધ્યાય પરિવાર, પૂજ્ય પાંડુરંગ દાદા શાસ્ત્રીએ જીવન જીવવાનો એક નાનો માત્ર એક ગ્રંથ, એક શ્લોક, માત્ર નાનો એક એક પદ્ધતિ આપી કે માણસ ત્રિકાળ સંધ્યા કરે. સવારે જાગે ત્યારે, બપોરે જમે ત્યારે, અને રાત્રે સૂવે ત્યારે આ 3 વખત જો મંગલાચરણ થાય તો માણસનું જીવન પણ મંગલ બને અને અંત સમયે મૃત્યુ પણ મંગલ બને. માટે તમે 3 અવસ્થામાં મંગલાચરણ કરો. બાલ્ય, યુવાન અને વૃદ્ધા આ 3 અવસ્થા, સવાર, બપોર અને સાંજ, આ 3 અવસ્થામાં 3 સમયે ભગવાનનું મંગલ આચરણ કરો. તો એ મંગલાચરણનો પ્રારંભ. અને પ્રારંભની અંદર ભગવાન બાદરાયણ મંગલના આચરણનું ગાન કરે છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વભિઘ્નસ્વરા